જય શ્રી કૃષ્ણ. સર્વ વૈષ્ણવજનોનું પુષ્ટિ સત્સંગ ચેનલમાં હાર્દિક સ્વાગત છે. શ્રી ગોવર્ધનનાથ કી જય. વૈષ્ણવો, વ્રજ મેરે મન ભાઈ સત્સંગ અંતર્ગત આપ સર્વનું સ્વાગત છે. વ્રજના લોકોત્સવોથી વૈષ્ણવ આપણે આજ માહિતગાર થઈએ. વ્રજ એટલે આનંદનું અને ઉત્સવનું ધામ. ગોલોકનો આનંદ અને ગોલોકના ઉત્સવો પૃથ્વી પર ક્યાંય હજારો વર્ષોથી એક સરખા મનાવાતા હોય ને તો તે વ્રજ 84 કોષમાં, એટલે વ્રજ 84 કોષને આનંદ લોક કહી શકાય. અહીંયા કોઈ પણ તિથિ અશુભ નથી. આજે અક્ષય નવમી છે તો ચાલો કંસના મેળામાં. આજે રથયાત્રા છે, ચાલો રથના મેળામાં. આજે વ્યાસ પૂર્ણિમા છે તો હાલો પારાસોલીના મેળામાં. આજે બરસાનાની રંગીલી હોળી છે ને તો હાલો ત્યાં આજે વૃંદાવનના મંદિરમાં વાસંતી ખંડ ખુલે છે તો ચાલો દર્શન કરવા. આજે દુર્વાસા ઋષિનો મેળો છે, હા તો હાલો મેળે. તો આજે અહીંયા ફૂલ છોડ છે, કાલે બીજે છે, પરમ દિવસે ત્રીજે છે તો ચાલતા જ રહ્યો. આજે હરિયાળી ઘટા છે, કાલે શ્યામ ઘટા છે, દર્શન કરતા રહ્યો. આજે કુંડવારાનો ઉત્સવ છે તો કાલે 56 ભોગ છે. આજે શ્રી ઠાકોરજી હટડીમાં બિરાજ્યા છે તો કાલે ફૂલના બંગલામાં બિરાજશે. પરમ દિવસે સ્નાન યાત્રા છે તો પછી રથયાત્રા છે તો આજે નાવનો મનોરથ, કાલે વળી પનઘટનો મનોરથ. તો ક્યાંક નવટંકી ચાલે છે તો ક્યાંક શ્વાંગ થઈ રહ્યા છે. વૃંદાવનમાં ભજન તો ગોવર્ધનમાં રશિયા, હાથ રસમાં કુસ્તી તો બરસાનામાં કીર્તન સમાજ. વ્રજમાં ઉત્સવો, મેળાઓ, તહેવારો, મનોરથો એનો કોઈ અંત જ નથી. વ્રજ એટલે મોજ મજા અને મેળાઓની ભૂમિ. ફાટ્યા તૂટ્યા વસ્ત્રોમાં નિર્ધન જેવી જિંદગી જીવનારા વ્રજવાસીઓ અહીંયા મસ્તીથી જીવે છે. તેથી તો અહીંયાની સ્ત્રીઓ છે એ ઊંચા સુરમાં ફરિયાદ કરે છે કે વ્રજની રજમાં અમે લક્ષ્મી છે એ કેમ ના બન્યા. વ્રજની રજમાં અમે લક્ષ્મી કેમ ના બન્યા? લક્ષ્મી બન્યા હોત ને તો શ્રી હરિની ચરણ સેવા કરત. એમની ચરણ રજ અમને ઉડી ઉડીને લાગત. વિશ્વભરમાં વૈષ્ણવ માનવ પ્રકૃતિ ઉત્સવ પ્રિય અને ઉત્સાહ પ્રિય છે અને એનું સૌથી મોટું સ્વરૂપ આ વ્રજમાં જોવા મળે છે. એવો એક પણ દિવસ ખાલી નથી હોતો કે વ્રજમાં કોઈ ખૂણે ઉત્સવ ના હોય. ઉત્સવ શબ્દનો મૂળ અર્થ છે એવી કોઈ ઘટના કે પ્રવૃત્તિ કે જે હૃદયમાં આનંદની છોડો ઉછાળે. વ્રજમાં વ્રત છે ને આનંદનું ધામ છે, કારણ કે સાક્ષાત આનંદનું સાકાર સ્વરૂપ ભગવાન શ્રી કૃષ્ણ અહીંયા પ્રગટ થયા અને તેમણે અહીં આનંદમય લીલાઓ કરી. આનંદ સ્વરૂપ શ્રી કૃષ્ણની ચરણ રજ વ્રજની રજના કણકણમાં ભળી ગઈ. પરિણામે વ્રજ પણ સાક્ષાત ઉત્સવનું જ સ્વરૂપ બની ગયું. શ્રી કૃષ્ણના પ્રાગટ્યના દિવસથી જ વ્રજમાં રોજ કોઈ ને કોઈ નિમિત્તે ઉત્સવ થતા રહ્યા. શ્રી યશોદાજીએ જોયું કે પલ્લામાં પોઢેલા લાલાએ છે પહેલી વખત સુતા સુતા જાયતે પડખું છે ફેરવું, એટલે શ્રી યશોદાજીએ ઉત્સવ મનાવ્યો છે. તેમનો લાલો આંગળી પકડીને ઊભો થયો એટલે એનો ઉત્સવ. તો આથી ભક્ત કવિઓ કહે છે કે નંદ મહર ઘર સદા બધાઈ જય હો. નરસિંહ મહેતાએ ગાયું કે નિત્ય ઉત્સવ નિત્ય કીર્તન. આ ઉત્સવનો દોર ભગવાન શ્રી કૃષ્ણ મથુરા પધાર્યા પછી પણ ચાલુ જ રહ્યો. હા, તેમના પ્રિય સખા ઉદ્ધવજી શ્રી કૃષ્ણના જેવું પિતાંબર અને મુકટ ધારણ કરીને વ્રજમાં આવ્યા ગોપીઓને જ્ઞાન દેવા. ત્યારે વ્રજવાસીઓએ વ્રજ અને વૃંદાવનમાં શું મહાન ઉત્સવ છે મનાવ્યો હતો. એટલે શ્રી કૃષ્ણના સમયમાં વ્રજમાં મહાન મનાવાયેલા જે આ ઉત્સવો છે એની પરંપરા તો હજારો વર્ષો બાદ પણ આજે પણ વ્રજમાં ચાલી જ રહી છે. એમાંય વૈષ્ણવ આ હોળીનો દિવસ હોળીનો ઉત્સવ છે વ્રજમાં. કેવી રીતે? જો, વ્રજના સર્વ ઉત્સવોમાં બે ઉત્સવ સૌથી મોટા, હોળી અને દિવાળી.
બીજે બધે હોળી 2 દિવસ મનાવાય અને પહેલા દિવસે હોળી પ્રગટાવવાની અને બીજા દિવસે છે એ રંગોથી ખેલવાની. પરંતુ વ્રજમાં 84 કોષમાં હોળી પૂરા 17 દિવસ સુધી ખેલાય છે. તેમાંય પુષ્ટિ માર્ગીય મંદિરોમાં તો વસંત પંચમીથી શરૂ થઈ જાય છે તે ફાગણ વદ એકમ સુધી હોળીનો રંગોત્સવ મનાવાય છે. એટલે ક્રમશઃ હોળી ખેલ છે ને ઉત્તરોત્તર વધ્યા જાય છે. હોળીના દિવસોમાં માત્ર રંગોત્સવ જ મનાવાતો નથી. ક્યાંક સંગીત સમાજ થાય છે, ક્યાંક રશિયાની રમઝટ જામે છે, તો ક્યાંક કુસ્તીના દંગલય થાય છે, ક્યાંક નૃત્ય ગીત થાય છે, તો ક્યાંક ફૂલછોડ પણ થાય છે. અબાલ વૃદ્ધ સ્ત્રી પુરુષો સૌ મન મૂકીને હોળીના ઉત્સવના દિવસો બધાય માણે. તેથી એમ કહેવાય છે કે બીજો તહેવાર દેશ પરદેશમાં ગમે ત્યાં કરીએ તો હાલે, પણ હોળી તો છે વ્રજની જ અને વતનની જ. વ્રજની હોળી કૃષ્ણમય અને કૃષ્ણ છે એ હોળીમય, એ બની ગયેલા બધાને જણાય. તો હોળીના દિવસોમાં પૂરું વ્રજ કૃષ્ણમય બની જાય છે. પ્રત્યેક વ્રજવાસી છેલ્લ છબીલો કૃષ્ણ બને છે અને પ્રત્યેક વ્રજવાસીની દ્વાપર યુગની ગોપી બની જાય. વ્રજમાં સર્વત્ર હોળીનો ઉત્સવ મનાવાય છે. પરંતુ તેમાંના 4 સ્થળોની જે હોળી છે ને એ બહુ જ પ્રસિદ્ધ છે, ખૂબ વધારે પ્રસિદ્ધ છે. નંદગામ બરસાનાની લઠ્ઠીમાર હોળી, બલદેવજી દાઉજીની હુરંગા હોળી અને જાવ બેઠણની જે હુરંગા હોળી છે એ પણ એવી જ. અને ફારેડ ગામની આગ પર ચાલવાની રોમાંચકારી હોળી. તો નંદગામ બરસાનાની હોળીમાં નંદગામના છેલ્લ છબીલા યુવક યુવતીઓ રંગ ઉડાડતા, નાચતા, ગાતા, કૂદતા, હાથમાં ચામડાની મોટી મોટી ઢાલો લઈ બરસાના આવે. બરસાનાની કુશા યુવતીઓ છે એ વજનદાર લાકડીઓથી તેમનું સ્વાગત કરે છે. બરસાનાની યુવતીઓ ચપળતાથી હાથમાં લાકડીઓ ફેરવતા નંદગામના યુવતો હોય એના ઉપર ઘા કરે. નંદગામના યુવાનો હાથમાં પકડેલી ચામડાની ઢાલ કુશળતાથી પકડી લાઠીઓના ઘા ઢાલ પર ઝીલે છે. બરસાનાની સાંકડી ગલીઓમાં આ લઠ્ઠામાર હોળીનો આનંદ છે એ લેવાય છે. ઉપરથી રંગ ગુલાલની વર્ષા થાય છે. આ હોળી ખેલ જોવા દેશ વિદેશથી અનેક લોકો આવે. આવી બીજી હોળી છે જાવ બેઠણની પ્રસિદ્ધ છે. છતાં તાલુકામાં નંદગામમાં અને પાસેના વચમાં જાવ નામનું એક ગામ છે એ આવેલું છે ને એમ કહેવાય છે કે અહીંયા શ્રી કૃષ્ણે શ્રી રાધાજીના કોમળ ચરણોમાં અર્તો લગાડ્યો હતો અને તે પરથી આ ભૂમિ કેટલી બધી રસમય હશે એનું અનુમાન કરી શકાય. માટે બઠેન નામનું આ ગામ છે જ્યાં શ્રી ઠાકોરજી અને શ્રી બલદેવજી બની ઠણીને બિરાજ્યા છે. અને અહીંયા ચૈત્ર શુદ્ધ બીજથી બપોરથી ને હોળી ખેલનો પ્રારંભ થાય છે જે સૂર્યાસ્ત સુધી ચાલે છે. અને જાવ અને બઠેન એ બંને પૂરા ગામ હોળી ખેલવા માટે ઉમટે છે. વયોવૃદ્ધ અને મહેમાનો દર્શક બનીને રસ્તામાં બધાય ગોઠવાઈ જાય છે. વૃદ્ધ, યુવાન, યુવતીઓ, બાળકો અને બાલિકાઓની ટોળીઓ પરંપરાગત રંગબેરંગી વસ્ત્રોમાં સજી ધજી અને ગામના ચોકમાં એકત્ર થાય છે. ઝાંઝ, મંજીરા, ડફ, થાળી અને વાદ્યોના તુમલ ધ્વનિ સાથે તેઓ રસિયા ગાય છે. આજ બિરજ મેં હોરી રે રસિયા, આજ બિરજ મેં હોરી રે રસિયા. તેઓ નાચતા ગાતા ગામની પ્રદક્ષિણા કરે છે અને ગામના લતે લતે ફરે છે. ગામના દરેક ચોરાહા ઉપર રંગ, ગુલાલ, અબીર વગેરેથી તેમનું સ્વાગત સત્કાર થાય છે. પછી સૌ ગામ બહાર વિશાળ મેદાનમાં જાય છે. ત્યાં ગામની વધુઓ બધી છે એ હાથમાં લાઠી લઈ યુવાનોનું સ્વાગત કરે છે. યુવાનો બધા વાંસની છાબડીઓની ઢાલ બનાવે અને તેનાથી તેઓ બચવાનો પ્રયાસ કરે છે. નંદગામ બરસાનાની લઠમાર હોળીમાં ચાલતા ચાલતા સ્ત્રી પુરુષો તરફ લાઠી વીંજે છે. તેથી વાગવાની સંભાવના ઘણી ઓછી રહે છે. પરંતુ અહીંયા તો સામે ઊભા રહીને લાઠી દાવ ખેલાય છે અને બચાવ થાય છે. તો આનંદના ઉન્માદમાં પણ કોઈ સ્ત્રી કે પુરુષ એકબીજાના શરીરના કોઈ પણ અંગને સ્પર્શ કરતા નથી. આવી જ રીતે બલદેવજી દાઉજી પણ હુરંગાનો ઉત્સવ થાય છે અને ફારેડ ગામમાં હોળી સળગાવવામાં આવે છે. તેના અંગારા ઉપર ત્યાંના યુવાનો મસ્તીથી હાલે છે. તેમની આજુબાજુ અગ્નિની જ્વાળાઓ છે એ ઉઠતી હોય છે પણ કોઈ દાટતું નથી રહી
અને દ્રશ્ય કેવું હાવ રોમાંચકારી આમ ખડું થઈ જાય. વૈષ્ણવ જોવાનો આનંદ આવે. હવે આવે ફૂલ દોલોત્સવ. તો હોળી બાદ વ્રજના જુદા જુદા દિવસે જુદા જુદા સ્થળોએ ફૂલ ડોલનો ઉત્સવ થાય છે. તેને દોલોત્સવ કહેવાય છે. વૃક્ષની ડાળી પર દોરડાથી બનાવેલા ઝૂલાઓ પર ફૂલ પતાઓથી તેમને શણગારવામાં આવે છે. પુષ્ટિ માર્ગમાં અને રાધા વલ્લભ સંપ્રદાયમાં દોલોત્સવનું વધારે મહત્વ છે. ચૈત્ર સુદ છઠના દિવસે વિશ્રામ ઘાટ પર, ફાગણ વદ 11ના દિવસે માનસરોવર પર, રાધા રાણીના મંદિરે ફાગણ સુદ 11ના દિવસે છાતામાં અને ફૂલડોલના ઉત્સવ અને મેળા ભરાય છે. પુષ્ટિ માર્ગીય મંદિરોમાં ફાગણ વદ 1ને દિવસે ફૂલડોલનો ઉત્સવ છે ઉજવાય છે. એક વખત એવો હતો કે જ્યારે મથુરાની બજારોમાં દાઉજી અને શ્રી મદન મોહનજી હોળી ખેલવા પધારતા હતા. આગળ કીર્તનિયા સમાજ, તે પછી શ્રી ઠાકોરજીના સુખપાલ અને ત્યાર પછી ગુલાલ અને અબીલ ભરેલા ગાડાઓમાં ગોસ્વામી બાળકો અને મંદિર છે એના પરિચારકો તથા રશિયા લોકો બધાય જે ગાતા હોય એ તો ઈ અને રસોઈયાઓ પણ હોય ભેગા. અને કપડાની મોટી પોટડીઓમાં અબીલ ગુલાલ ભરી ભરીને ઉડાડવામાં આવે. લાલ, સફેદ અને રંગીન વાદળો બધાય છવાઈ જાય. રસ્તામાં, છજાઓમાં અને અગાશીઓમાં એટલો ગુલાલ જામી જતો કે વરસાદના તીવ્ર ઝાપટા પણ તેને મુશ્કેલથી સાફ કરી શકે. આજે પણ વૈષ્ણવો મથુરા અને વ્રજના બધાય મંદિરોમાં પૂરો 1 મહિનો રંગ ગુલાલ વરસે છે. ધ્રુપદ ધમાર ગવાય છે, ઝાંઝ ડફ મૃદંગ બાજે છે, શયનના દર્શનમાં રાડ ઉડે છે, દાઢી રંગાય છે, સ્વાંગ નાચે છે અને રશિયાઓ બધા કીર્તનિયાઓ છે એ રશિયા ગાય છે. તો વૈષ્ણવ આશા છે કે હોળી દોલોત્સવનો જે વ્રજની અંદર ઉત્સવ મનાવાય છે એની પૂર્ણતઃ જાણકારી તમને પ્રાપ્ત થઈ ગઈ હશે. તો અવશ્ય વિડીયોને લાઈક, કમેન્ટ અને શેર કરવાનું ભૂલશો નહીં. અને હા, હજુ સુધી આપ પુષ્ટિ સત્સંગ ચેનલ સાથે જોડાયેલ ના હો, સબસ્ક્રાઇબ ન કરી હોય તો અવશ્ય કરી લેજો, જેથી તમને વૈષ્ણવ પુષ્ટિ માર્ગીય સત્સંગ અવિરતપણે આ ચેનલ દ્વારા પ્રાપ્ત થતા રહેશે. સર્વને મારા જય શ્રી કૃષ્ણ.